अमदावादमां जगन्नाथ मंदिरमां भक्तोनुं विरोध प्रदर्शन जोवा मळ्युं। रथयात्रा काढवाने लईने भक्तो एक तरफ विरोध कर्यो। सरकारे कोईपण भोगे यात्रा रोकवी जोईए नहीं तेम भक्तोनी लागणी छे। फक्त भगवानने परिक्रमा करावा भक्तोनी मांग छे। आपे जणावी दीधी कि तमाम भक्तो घरमां ज रहेशे तेवुं भक्तोए निवेदन तो आप्युं छे। एक दिवसनो कर्फ्यू करीने पण रथमां भगवानने परिक्रमा करावा माटे भक्तोनी पूरजोशमां मांग छे। आपे जणावी दीधी कि गईकाले ज लगभग 8 वाग्या बाद जे हाईकोर्ट तरफथी रथयात्रा काढवाने लईने रोक लगावामां आवी हती, ते बाद भक्तो कई काम मांग करी छे कि एक दिवसनो कर्फ्यू शहेरमां लगावामां आवे परंतु परिक्रमा यथावत थाय। हाईकोर्ट द्वारा भगवान जगन्नाथ जी की रथ यात्रा पर रोक लगावामां आवी छे त्यारे केटलाक लोको जे वर्षोथी रथ यात्रा नो एक भाग बन्या छे ते लोको रजूआत करवा माटे आवे छे। क्या प्रकार की रजूआत छे? अमारी रजूआत ए छे के अमे लोको बधा कैदमां रहेवा तैयार छीए। समग्र शहर कोट विस्तार ज्यां ज्यां थी रथ यात्रा पसार थाय छे ते तमाम विस्तारना लोको अमे घरनी बहार नहीं निकळीए। अमे अहींया गाड़ी ए वातनुं आपने एक बाहेदारी आपीए छीए, परंतु भगवान ने तो કેદમાં રાખી શકાય એમ નથી। ભગવાનની રથયાત્રા અવશ્ય નીકળવી જોઈએ, ભલે 3 રથ નીકળે, ભલે માણસો ના ખેંચે, બળદ ગાડા ખેંચે કે કોઈ બીજી કોઈ યાંત્રિક ટ્રેક્ટરથી ખેંચવામાં આવે, પરંતુ રથયાત્રા અવશ્ય નીકળવી જોઈએ। કારણ કે આ આપણે 143 વર્ષ જૂની પરંપરા છે। કેટલાય વચ્ચે યુદ્ધો આવી ગયા, કેટલી મહામારી આવી। શું માનો છો જે પ્રકારે રથયાત્રા માટે જે હાઈકોર્ટે નિર્ણય કર્યો અને કોઈ પણ પ્રકારે સરકાર દ્વારા પણ આ બાબતે કોઈ ફોડ પાડવામાં નથી? સરકાર દ્વારા જે ફોડ પાડવામાં નથી, મને એક જ વસ્તુનું કહેવું છે કે કોરોના સેન્ટર ઝોનમાં જે મધ્યમ ઝોનમાં હતો એ ટોટલી કલાશ થઈ ગયો છે, એ સરકારે પોતે કબૂલ કર્યું છે। તો ભગવાનને 145 143મી રથયાત્રા શું કરવા રોકવામાં આવે છે? પોલીસ દ્વારા મીટિંગ કરીને અમને બોલાવીને કહેવામાં આવે છે કે રથયાત્રામાં તમારો શું અભિપ્રાય છે? તો અમે કીધું સાહેબ એક મિનિટ, અમે કીધું આખા અમદાવાદ શહેરમાં સિટીમાં કર્ફ્યુ નાખી દો અને ભગવાનને કાઢો એવી અમે તમને પ્રાર્થના કરીએ છીએ। ભગવાન પ્રજાને તમે અંદર પૂરી રાખ્યા, હાથ જોડીને વિનંતી કરીએ છીએ, આ ભગવાનને કાઢો તો બધા દુઃખ દૂર થઈ જશે એવી મારી સરકારને પ્રાર્થના છે। આપ શું માની રહ્યા છો જે પ્રકારે નિર્ણય આપવામાં આવ્યો છે તેને લઈને આપનું શું માનવું? અમારું માનવું એવું છે પ્રજાનું કે આ એક ઐતિહાસિક આપણી જે જગન્નાથજીની 143મી જે રથયાત્રા નીકળી રહી છે અને ટોટલી અત્યારે બધી જનતાને ખબર પડી ગઈ છે કે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવું અને ટોટલ અત્યારે છેલ્લા 60 દિવસથી 70 દિવસથી જે પ્રજા ઘરની અંદર પુરાયેલી હતી હજુ બી ભગવાન માટે એક દિવસ હજુ એ જ જનતા ફરી પુરાવા માટે તૈયાર છે અને તૈયાર રહેશે જો સરકાર। માત્ર એક દિવસની વાત છે, કર્ફ્યુ લગાવીને પણ રથયાત્રા કાઢવી જોઈએ તેવી લોકોની માંગણી છે, આપ શું માની રહ્યા છો? વર્ષોથી આપ રથયાત્રામાં એક ભાગ બની રહ્યા છો। હું ખાડિયાનો યુવાન છું અને અમે છેલ્લા જ્યારથી અમારો જન્મ થયો છે ત્યારથી અમે રથયાત્રા જોતા આવ્યા છે। 143મું વર્ષ છે આ। ભારત દેશ જ્યારે આઝાદ નહોતો એના બી 70 વર્ષ ગણી લઈએ તો અંગ્રેજોના જમાનામાં પણ આપણે રથયાત્રા કાઢેલી છે। તો કોરોના જેવી મહામારી છે, આપણે સમજી શકીએ છીએ કે વૈશ્વિક મહામારી છે, પણ એક દિવસનો કર્ફ્યુ આપણે આપીને ભગવાનને તો બહાર કાઢવા જ જોઈએ। અમે ઘરમાં પુરાઈ રહેવા તૈયાર છે, પણ ભગવાન તો બહાર આવવા જ જોઈએ। લોકોની માંગણી છે કે તેઓ ઘરમાં પુરાવા માટે તૈયાર છે, પરંતુ ભગવાનને યાત્રા તો કરાવવી જ જોઈએ, નગરચર્યા કરાવવી જોઈએ, અને એટલા માટે જ લોકોની માંગણી છે, લોકોની રજૂઆત છે કે આખરે કોઈ પણ ભોગે રથયાત્રા નીકળવી જોઈએ।